Nope. શું થયું કમા બચ્યો તો શું થયું મજા આવી આમ જો તાલ બાજુ પાવડર ઠંડો હે ને બહુ ઠંડો હે બસ બોલ માં પૂતો જ રે બસ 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 એ ક્યાં જતો તું અરે જાને ત્યાં મોટું ધોઈ નાખીએ પણ હજી ગલાસ પડશે ઓલું પડશે એના કરતા ધોઈ બેઠો હા એ કરો થોડા ખોલો જैसा હું કહું મજા તો નહીં આવી લાગે બહુ યાર તું બેક કેમેરા લો કાકા ઓલા હજી કાઢજો પકડતો આ હું આવી મોટું તો નહીં લાગે કાકા આવજે બબે શિવ ટાટા એમ નહીં પણ આપણે કાપી એ કમા પાડી દે જરાક આ એમ કે દસા એ આ બેઠો બેઠો કાપો એ કાઈ કમા એ જાય દસા યાર દસા દસા આ લાયો બીજો કાપો પણ ઓલો કાપો પેલા બગડ ને આ કમો કયો કાપો તું શું કરે છે ખેલાડી એમ નહીં 5 સેકન્ડ નો વિડીયો અને 2-3 મિનિટ આ ધંધા કરવાના 2-3 મિનિટ ઓલા કરતા પથારી કરે મૂકી દીધી આગળ પણ બાઈક આવે લખેલો હે પણ આઈલા હાલે એટલું એ સાંજી તું આમ કેમેરા રાખતો ઘડી આ વ્યૂ જો આ હે એક જ પાછો એક વિડિયો થોડા ફોન પર કે અમારે ગાડી કરી નહીં આ ના લેવી લઈ લીધી માગે ના મને ઈ મારા એમ નહીં આ હોવાની મજા તો નહીં આવે એમ નહીં ફોટો પકડો કેવી મજા આવે એટલે બાકી હતું કાકા આગળ જોઈએ અહીંયા સાઈડ એ કમા તારે તો પાવડર વાળું પીવા હાલ આપણે બીજો વિચારો બીજો વિચાર ઓકે કાલ મોટું જો ચાલતો જાવ આ બાજુ બતાવી નીચે હે